નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંદીપ વાગડિયા અને તમે જોઈ રહ્યા છો ફ્લેમ ફાર્મર યુટ્યુબ ચેનલ. આજે આપણે ઉનાળુ તલ વિશે માહિતી મેળવીશું. વિડીયો શરૂ કર્યા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ તલની, તો તેમાં વાવવાનો સમય, પાયાનું ખાતર, બિયારણની વેરાયટી, બિયારણનો દર, તલના બીજની માવજત, તલમાં પિયત, તલમાં નિંદામણ નાખી વિશે માહિતી મેળવશું. તો હવે વાવવાના સમયની વાત કરીએ તો 1 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધીનો સમય બેસ્ટ છે. પરંતુ જો વાવેતર સમયે શરૂઆત અવસ્થામાં જો ઠંડી હોય તો ઉગવામાં થોડી માઠી અસર થાય છે. આના કારણે વિકાસ થતો નથી, ફૂલો મોડા બેસે છે, તલના પાકના દિવસો વધી જાય છે. આના કારણે ઉત્પાદન ઓછું આવે છે. બિયારણની પસંદગી. ખેડૂત મિત્રો, સફેદ તલના બિયારણની પસંદગીની વાત કરીએ તો સફેદ તલમાં આપણી જૂની અને જાણીતી વેરાયટી ગુજરાત તલ નંબર 2, ગુજરાત તલ નંબર 3 એ તો સારી જ છે, પરંતુ આમાં પ્રાઇવેટ કંપનીએ સુધારેલી એટલે કે રિસર્ચ કરેલી કેટલીક ઘણી વેરાયટીઓ નીકાળેલી છે, જેમાં મંગલમ કંપનીની MSC 66, નવભારત કંપનીની રૂપા, અવની કંપનીની અવની 19, આ ઉપરની ત્રણેય વેરાયટી 85 થી 90 દિવસમાં પાકી જાય છે અને ઉત્પાદનમાં પણ વધારે આવે છે. બિયારણનો દર. તલના પાક માટે બિયારણના દરની વાત કરીએ તો તલના પાકમાં 1 વીઘાની અંદર ઓટોમેટિક કોરણી મશીનથી વાવેતર કરો તો 800 ગ્રામ જેટલું બીની જરૂર પડે છે, અને જો આપણે હાથેથી છાંટીને તલના પાકનું વાવેતર કરીએ તો 1 કિલોથી 1.5 કિલો જેટલા બીની જરૂર પડે છે. પાયાનું ખાતર. ખેડૂત મિત્રો, તલના પાકમાં પાયાનું ખાતર જમીન ચકાસણીના ભલામણના દરના આધારે વાપરવું જોઈએ, જેમાં DAP 15 કિલો 1 વીઘામાં નાખવું જોઈએ, NPK 12, 32, 16, 20 કિલો 1 વીઘામાં નાખવું જોઈએ, અથવા યુરિયા 10 કિલો 1 વીઘામાં નાખવું જોઈએ, અથવા એમોનિયમ સલ્ફેટ 13 કિલો 1 વીઘામાં નાખવું જોઈએ. તેની સાથે સાથે સલ્ફર ફાડા 2 કિલો 1 વીઘામાં નાખવું જોઈએ. બીજની માવજત. તલના પાકમાં બીજની માવજતની વાત કરીએ તો બીજને ગુજરાત પેસ્ટિસાઇડ કંપનીનું ટેલેન્ટ નામની દવાનો પટ આપવો જોઈએ. 1 કિલોએ 10 ગ્રામ દવાની સાથે 40 ml પાણી બંનેને મિક્સ કરીને તલના બીજને માવજત આપવી જોઈએ, જેનાથી ઉગાવો સારો થાય છે, ઉગચૂક રોગ આવતો નથી અને લાંબા સમય સુધી લીલો છોડ રહે છે. પિયત. તલના પાકને પિયતની વાત કરીએ તો ઉનાળુ તલને 8 થી 10 પિયતની જરૂર પડે છે. એને જમીનને વાતાવરણ પ્રમાણે આપવું જોઈએ અને સામે પવન હોય ત્યારે પિયત ન આપવું જોઈએ. પ્રથમ પિયત વાવણી બાદ તરત આપવું જોઈએ. બીજું પિયત વાવણી બાદ 5મા દિવસે આપવું જોઈએ. અને ત્રીજું પિયત તલના પાકના છોડ 5 થી 6 પાંદડે થાય ત્યારે આપવું જોઈએ, અને બાકીના પિયત 8 થી 10 દિવસના અંતરે આપવા જોઈએ. નિંદામણ નાશક. ખેડૂત મિત્રો, જો તમે તલનું વાવેતર ઓટોમેટિક વર્ણિંગ મશીનથી કરેલું હોય તો BSF કંપનીનું સ્ટ્રોંગ એક્સ્ટ્રા આવે છે, તેને 15 લીટર પાણીમાં 40 ml ભેળવીને કોરામાં છંટકાવ કરવો જોઈએ, જેનાથી તમને તલના પાકમાં 45 દિવસ સુધી નિંદામણ સામે રક્ષણ મળે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને લાઈક કરજો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો. જય જવાન, જય કિસાન. ધન્યવાદ.